Hello, welcome to my new channel. હું થોડો મારો પરિચય આપી દઉં તમને. મારું નામ વિપુલ શાંતિલાલ છે. હું હાલમાં યુકેના લેસ્ટર શહેરમાં રહું છું અને મારા પહેલા વિડીયોમાં મને સારો એવો પ્રતિભાવ, સારો એવો લોકો પ્રત્યેનો પ્રેમ મળ્યો. બહુ ખુશ થયો. હવે અહીંના વેધર પ્રમાણે અને ઇન્ડિયાના વેધર પ્રમાણે હવે હું તમને એક નોર્મલ પોઈન્ટ આપીશ કે જેનાથી શરદી રિલેટિવ બધા પ્રોબ્લેમ સોર્ટ આઉટ થઈ જશે તમારા. નોઝ પ્રોબ્લેમ અને ખાસ કરીને જે ઋતુ બદલાય એ પ્રમાણેના શરદી જે થાય છે લોકોને, એનું સોલ્યુશન હું તમને આપું. આજે આ બધી પ્રોબ્લેમ નોર્મલ થઈ ગઈ છે. માણસો એવરી ટાઈમ ટેબ્લેટ કન્ઝ્યુમ કરે એ યોગ્ય નથી. હા, જરૂર પડે તો લેવી પડે, હું નથી કહેતો, કોઈ વસ્તુને અગેન્સ્ટ નથી, પણ બને ત્યાં સુધી નેચર્સની નજીક તમે હોય અને નેચર્સથી સારું થતું હોય તો એ કરવું જોઈએ. ચલો આપણે આ વિડીયોમાં આગળ વધીએ. હવે આપણને શું જોશે તો પહેલાં તમારે જો મળતું હોય તો આ એક મેગ્નેટ આવે છે અને સ્ટાર મેગ્નેટ કહે છે. એ તમારે ઓનલાઈન ઓર્ડર કરવાનો છે અને જે આ એમેઝોન કે કોઈ પણ સાઇટમાં તમને મળી જશે અને નોર્મલ સ્ટોરની અંદર ભાઈ સમટાઈમ આ લોકો અવેલેબલ હોય તો મળી પણ જાય છે. અને એક પેપર ટેપ લેવાની છે. આ ટાઈપની પેપર ટેપ તમે કોઈ પણ સ્ટેશનરી શોપ કે મેડિકલ શોપમાં બી આ અવેલેબલ હોય છે. હવે નેક્સ્ટ સ્ટેપ કે તમને હું બતાવી દઉં કે આપણે કેવી રીતે કરશું. નેક્સ્ટ સ્ટેપમાં છે આ ટાઈપનું એક જીમી મળે છે. જો તમારે જોતી હોય તો ઓનલાઈન બી છે અને તમે આનો ઉપયોગ ન કરવો હોય, તમે હાથેથી પણ આનો ઉપયોગ પોઈન્ટ દબાવવા માટે કરી શકો છો. જેમ કે તમે જોઈ શકો છો, અહીંયા આ જગ્યા ઉપર લાઇટ ઉપસેલું છે. એ તમારો મેઇન પોઈન્ટ્સ છે શરદી માટે. હવે એને કેવી રીતે પ્રેસ કરવાનું? આવી રીતે. તમે આવી રીતે પ્રેસ કરીને એની હકીકત જે જગ્યા છે એ તમે ગોતી શકશો. હવે અહીંયા દબાવતા તમને જો પેઇન થાય, દુખાવો થાય, તો સમજી લેવાનું કે અહીંયા એનું કનેક્શન પોઈન્ટ છે. તો આપણે દબાવીએ, એક્ઝેક્ટ આનાથી પ્રોપર દબાય છે. તો આવી રીતે ચેક કરવાનું. તો મને અહીંયા પેન થાય છે. ઓકે, તો હું આ પેન આ જગ્યાને માર્ક કરી દઈશ. તમે જોઈ શકો છો, રાઈટ? આ જગ્યામાં હું માર્ક કરી દઈશ એટલે મારો પોઈન્ટ મિસ ના થાય. ઓકે, આ જગ્યાએ મને પેન છે. તો નેક્સ્ટ સ્ટેપ કે જે આપણે આ સ્ટાર મેગ્નેટને ટેપ વડે આ રીતે રાખેલો હતો, એને આપણે આ જગ્યા પર એક્ઝેક્ટ માર્ક કરેલી જગ્યા ઉપર મૂકી દઈએ. આ રીતે. હવે આટલું ઇનફ નથી, કેમ કે આ ખાલી આપણે મૂકી દીધું તો અહીંથી એને ગ્રીપ નથી મળતી. તો એની ગ્રીપ માટે આપણે વધુ એક ટેપ લઈ એને પ્રોપર કવર કરી શકીએ અને કરી દઈએ, જેથી આને થોડુંક ગ્રીપ મળી જાય. બિકોઝ જેટલું આને દબાણ મળશે
એટલું જ તમને નાકની અંદર રિલેક્સ ફીલ થશે. આ મારો પોતાનો અનુભવ છે. આનો ઉપયોગ મેં ઘણી વખત કર્યો છે. હું બને ત્યાં સુધી ટેબ્લેટ નથી લેતો. હા, સમટાઈમ લેવી પડે, કેમ કે તમારે કામ પર જવાનું હોય. આ યુકે છે, સ્ટ્રેટ વે ઘણીવાર મારી પાસે આ બધા કરવાનો ટાઈમ નથી મળતો, તો હું ટેબ્લેટ પણ લઉં છું. પણ એનો મતલબ એ નથી કે હું કન્ટિન્યુઅલી આ વસ્તુનો ઉપયોગ કરું ટેબ્લેટનો. ના, હું ઘરે હોય 100% આ બધી નેચરોથેરાપીનો જ ઉપયોગ કરું છું. વરસમાં 1-2 વાર કદાચ લેવી પડે, આઈ હેવ ટુ ટેક. એટલે હું કોઈ ટેબ્લેટનો કોઈ વિરોધ નથી કરતો, પણ જેટલા તમે નેચર્સથી નજીક રહો એટલું સારું છે. અને પ્લીઝ આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી આવનાર વિડીયો તમને મળી જાય. અને પ્લીઝ કમેન્ટ્સ કરો. હા, કદાચ મારા આ નવી ચેનલ છે, તમને કદાચ મારામાં કદાચ બોલવામાં મિસ્ટેક થઈ હોય કે ગમે તે બેડ્સ કમેન્ટ્સ હોય કે સારી કમેન્ટ્સ હોય, પ્લીઝ તમે મને શેર કરો, જેથી કરીને હું આગળના વિડીયોમાં મારી આ ભૂલ કદાચ હોય તો હું સુધારી શકું. થેન્ક યુ વેરી મચ.